મિત્રો, જેવું તમે ડેમોમાં જોયું તેવું સ્ટેટસ બનાવવા માટે તમારે વીએન એપ્લિકેશનની જરૂર પડશે. તો તે ડાઉનલોડ પ્લે સ્ટોર ઉપરથી કરી લેવાનું છે. ત્યાર પછી જે પ્લસનું ઓપ્શન બતાવે છે તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર ક્લિક કરી અહીંયા નેવ પ્રોજેક્ટ બતાવે છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરી અહીંયાથી આવી જવાનું છે ફોટોમાં. અહીંયાથી તમારે આર્મીના ફોટા લઈ લેવાના છે જે તમને ક્રોમ ઉપર મળી જશે. તો કંઈક આ ટાઈપના ફોટા તમારે લઈ લેવાના છે. ત્યાર પછી જે અહીંયા પ્લસનું ઓપ્શન બતાવે છે આ સાઇટમાં તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ ટાઈપના ફોટા આવી જશે. ત્યાર પછી અહીંયા જે ઓરિજિનલ બતાવે છે જે ઉપરની સાઇટ ઉપર તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર ક્લિક કરી અહીંયાથી એક આપણે રેશિયો પસંદ કરી લેવાનો છે. તમે તમારી રીતે કરી શકો છો. અહીંયાથી ચાલો હું 9.16 કરી લઉં. ત્યાર પછી આપણે સિમ્પલી સાઇટમાં ક્લિક કરવાનું છે. ત્યાર પછી કંઈક આ ટાઈપના ફોટા તમારા આવી જશે. ત્યાર પછી સિમ્પલી તમારે શું કરવાનું છે, અહીંયા જે મ્યુઝિકનું ઓપ્શન બતાવે છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરી અહીંયાથી મ્યુઝિક ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયાથી તમારે જે મ્યુઝિક ઇન્ડિયન આર્મીનું મેં જે રાખ્યું છે તે મારી નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લેજો. તો ચાલો હું જલ્દીથી તે મ્યુઝિક ગોતી લઉં. મિત્રો, કંઈક આ ટાઈપનું મ્યુઝિક લઈ લીધા બાદ અહીંયાથી જે અહીંયા ચૂઝ બતાવે છે તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર ક્લિક કરી અહીંયાથી જે નીચે ઓપ્શન બતાવે છે તેના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ ટાઈપના આવી જશે મ્યુઝિક. ત્યાર પછી સિમ્પલી તમારે ક્લિક કરવાનું છે. અહીંયા પાછળ આવી જવાનું છે. અહીંયા જે આ બતાવે છે તે ડબ્બાને અહીંયાથી ડિલીટ કરી નાખવા માટે અહીંયા ડિલીટ બતાવે છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તે ડિલીટ થઈ જશે. ત્યાર પછી અહીંયાથી તમારે કંઈક ગીત સાંભળી લેવાનું છે. અહીંયા ગીત સાંભળી આ જ્યાં ફોટો પડે એ જગ્યાએ આપણે અહીંયાથી જવાનું છે એફેક્સ ઉપર. એફેક્સ ઉપર આવ્યા બાદ અહીંયાથી જે આ બતાવે છે અહીંયા સાઇટમાં આવી જશો એટલે અહીંયા બતાવશે જીટર ડાઉન. જે આ બતાવે છે જીટર ડાઉન તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરી અહીંયાથી ઓકે કરવાનું છે. ત્યાર પછી સાંભળી અને તેને એડજસ્ટ કરી લેવાનું છે. કંઈક આ ટાઈપના ટોટલ ફોટા એડજસ્ટ કરી લેવાના છે. તો ચાલો હું જલ્દીથી ટોટલ ફોટા એડજસ્ટ કરી લઉં. ત્યાર પછી તમને આગળની પ્રોસેસ બતાવું. મિત્રો, તમે જ્યારે અહીંયાથી જે અહીંયા બતાવે છે 19.50 અહીંયા આવશો એટલે ગીત કંઈક આ ટાઈપનું બતાવશે. તો અહીંયા તમારે સિમ્પલી એફેક્સ ઉપર આવી જવાનું છે. એફેક્સ ઉપર આવ્યા બાદ અહીંયાથી જે આ બતાવે છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આને આખું આવી રીતે કરી નાખજો, તો કારણ કે તમારો ફોટો તે ગીત પ્રમાણે થશે. તો અહીંયા આજ અને પાછળની તેની તે પ્રોસેસ જ આવશે. જે એફેક્સ ઉપર જાય અહીંયાથી આપણે આવી જવાનું છે અહીંયા જીટર ડાઉન ઉપર અહીંયા કરી ઓકે કરવાનું છે. આની આ પ્રોસેસ આગળ કરી નાખવાની છે. તો ચાલો એટલું કરી આગળ મળું. એટલું કરી દયા બાદ દોસ્તો તમારા સામે કંઈક આ ટાઈપનો વિડીયો બનીને તૈયાર થઈ જશે. જોઈ શકો છો આ ટાઈપનો વિડીયો બનીને તૈયાર થઈ જશે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા આવા નવા વિડીયો જોવા માટે.